નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો આજનો આપણો લેક્ચર ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિષયનો હશે। તો મિત્રો, તમે જ્યારે ધોરણ 10 સફળતાપૂર્વક પાસ કરીને જ્યારે ધોરણ 11 માં પ્રવેશ લીધો છે એ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું। તો મિત્રો, તમારું ધોરણ 10 સફળતાપૂર્વક પાસ થયું છે અને ધોરણ 11 માં પણ અને સારા એવા ટકે ધોરણ 12 માં પણ તમે પાસ થાઓ અને તમે જે કોમર્સ વિષયમાં એડમિશન લઈને ખૂબ સારું કર્યું છે મિત્રો, તો તમને મિત્રો અવનવા વિષય શીખવા મળશે। એટલા માટે આપણે એક લેક્ચર દાખલા તરીકે આંકડાશાસ્ત્રમાં છે, તો મિત્રો આ વિષય આપણે આંકડાશાસ્ત્ર વિશે ભણવાનો છે। જેમ આપણે ધોરણ 10 માં ધોરણ 9 માં ગણિત વિષય ભણ્યા છીએ, એના જેવી ગાણિતિક જે માહિતી છે એ આપણે હવે આંકડાશાસ્ત્રમાં ભણવાના છીએ। ધોરણ 10 માં આપણે એક ચેપ્ટર શીખ્યા હતા જેનું નામ હતું આંકડાશાસ્ત્ર। મિત્રો, એ એક ચેપ્ટર હતું, જ્યારે અહીં એક વિષય આવે છે, પૂરેપૂરો એક વિષય આંકડાશાસ્ત્રનો ધોરણ 11 કોમર્સમાં આપણે ભણવાનો છે। તો મિત્રો, આપણે હવે ધોરણ 11 કોમર્સમાં શું શીખવાનું છે? તો ધોરણ 11 કોમર્સ પહેલું ચેપ્ટર છે પ્રકરણ નંબર 1 માહિતીનું એકત્રીકરણ। તો મિત્રો, આ પ્રકરણનું નામ છે માહિતીનું એકત્રીકરણ। હવે તમને પ્રશ્ન થશે મિત્રો, આંકડાશાસ્ત્ર એટલે શું? તમારા મનમાં આવો પ્રશ્ન થયો હશે કે આંકડાશાસ્ત્ર એટલે શું, આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ કેવી રીતે થયો હશે, એનો પરિચય શું છે? તો મિત્રો, એનો પરિચય આપણે આ લેક્ચરમાં જોવાનો છે। તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, તમને વધારે ખબર પડશે, એટલા માટે ધ્યાનથી સાંભળજો। તો મિત્રો, આપણે જોઈએ આંકડાશાસ્ત્રનો પરિચય। તો પહેલા જોઈએ શું લખેલું છે, જુઓ, આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ। તમે ઘણું બધું ઇતિહાસમાં જાણવા મળ્યું છે, ઘણા બધાનો ઉલ્લેખ ઇતિહાસમાં આપેલો છે મિત્રો। તો મિત્રો, આંકડાશાસ્ત્રનો પણ ઉલ્લેખ આ ઇતિહાસમાં આપેલો છે। કે કોના સામ્રાજ્યમાં, મતલબ કોના સમયગાળામાં? તો મિત્રો જુઓ કે આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ ભારતમાં મૌર્ય સામ્રાજ્યમાં આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ આપેલો છે। મૌર્ય સામ્રાજ્યનો જે રાજા હતો એના સમયગાળા દરમિયાન આ વસ્તુ વિશે એની નોંધ કરેલી છે। તો મિત્રો, મૌર્ય સામ્રાજ્યમાં જે એના રાજાનું નામ શું હતું? ચંદ્રગુપ્ત મૌર્ય। તો મિત્રો, આ ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળમાં આ આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ થયેલો છે, મતલબ આ આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ એની અંદર થયેલો છે। તો મિત્રો, આપણે આગળ જઈએ તો જુઓ, ઈસવીસન આંકડાશાસ્ત્રના ક્ષેત્રે ભારતનું પ્રદાન મૌર્ય સામ્રાજ્ય ઈસવીસન પૂર્વે 321 થી 296 ના સમયથી મહત્વનું રહ્યું છે તેવી નોંધ મળે છે। મેં તમને કીધું એ પ્રમાણે મૌર્ય સામ્રાજ્યમાં આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ ભારતમાં આપેલો છે। મિત્રો, આગળ જઈએ, હવે આગળ શું કહે છે? હવે આગળ થોડા વધતા જઈએ એમ વધારે ખબર પડશે। તો શું કીધું છે મિત્રો? મોગલ સમ્રાટ અકબર હતું। તમે અકબર વિશે ઘણું બધું જાણતા હશો। તો મિત્રો, જે મોગલ સમ્રાટ અકબરના શાસનમાં મોગલ સામ્રાજ્યની વહીવટી અને મુલકી સેવાઓને અનુરૂપ મિત્રો જે શાસન હતું એમના ઉપર વહીવટી અને મુલકી સેવાઓ પણ થતી હતી, એને અનુરૂપ એક ઉચ્ચ કક્ષાની પ્રસ્થાપિત થયેલ આંકડાશાસ્ત્ર પદ્ધતિનો ઉલ્લેખ, તમને કીધું એ પ્રમાણે આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉલ્લેખ કરેલો છે। એ કોને કરેલો છે? તો મિત્રો, અકબરના શાસનમાં એ ઉલ્લેખ જે કરનાર છે કોના દ્વારા રચિત થયેલું છે? તો અબુલ ફજલ નામનો વ્યક્તિ હતો। અબુલ ફજલ નામના વ્યક્તિએ અથવા અબુલ ફજલ નામના વ્યક્તિથી રચિત એ પુસ્તકનું નામ શું હતું? એ ગ્રંથનું નામ આઈને અકબરી હતું। એ પુસ્તકનું નામ, અબુલ ફજલના પુસ્તકનું નામ આઈને અકબરીમાં આ આંકડાશાસ્ત્રની પદ્ધતિનો ઉલ્લેખ કરેલો છે। તો મિત્રો, હવે આપણે આગળ જઈએ, તો આગળ આપણે જઈએ દાખલા તરીકે શું કીધું છે? હવે રાજ્યને લગતી કોઈ પણ માહિતી હોય, રાજ્યને લગતી કોઈ પણ માહિતી હોય એને પૃથ્થકરણ કરવા માટે સૌપ્રથમ વખત જેને આંકડાશાસ્ત્ર શબ્દનો પ્રયોગ કર્યો હોય, જેને આંકડાશાસ્ત્ર શબ્દનો પ્રયોગ કરેલો હોય એ વ્યક્તિનું નામ શું છે? જુઓ, આંકડાશાસ્ત્ર શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કરેલો છે અને ક્યારે? તો મિત્રો, ઈસવીસન 1749 માં એ વ્યક્તિનું નામ શું છે? ગોટફ્રીડ એકેનવોલે। તો મિત્રો, ઈસવીસન 1749 માં ગોટફ્રીડ એકેનવોલે નામના વ્યક્તિએ સૌપ્રથમ આંકડાશાસ્ત્રના શબ્દનો ઉપયોગ કર્યો હતો અને એનું નામ હતું, એનું જે કોના શબ્દ ઉપરથી આવ્યો હતો? જર્મન શબ્દ। તો જર્મન શબ્દ કયો છે? સ્ટેટિસ્ટિક। મિત્રો, ઇંગ્લિશમાં કહેવા જઈએ તો આને સ્ટેટ પણ કહી શકીએ, એનું પૂરું નામ છે સ્ટેટિસ્ટિક। સ્ટેટિસ્ટિક્સ એટલે કે આંકડાશાસ્ત્ર।
બરાબર છે. તો મિત્રો સૌપ્રથમ એનો ઉપયોગ કોણે કર્યો હતો? ગોટફ્રીડ એકેનવોલે. 1 માર્ક્સ નો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે, એટલે તમને યાદ રહી શકે છે, ઈઝીલી છે. તો મિત્રો આંકડાશાસ્ત્ર શબ્દનો સૌપ્રથમ પ્રયોગ ગોટફ્રીડ એકેનવોલે 1749 માં કર્યો હતો. હવે આપણે આગળ વધારે સમજ પડે એટલા માટે આગળ જઈએ. તો હવે શું આપેલું છે જુઓ, ઈસવીસન 1797 માં. ધ્યાન રાખજો ખાસ. હવે તમને આંકડાશાસ્ત્ર શબ્દનો પ્રયોગ કોણે કર્યો તે ખબર પડી, પરંતુ મિત્રો આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ સૌપ્રથમ ક્યારે થયો? તો મિત્રો આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ સૌપ્રથમ ઈસવીસન 1797 માં. ઈસવીસન 1797 માં એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકામાં થયો હતો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર પ્રશ્નમાં પૂછાય છે. તો મિત્રો આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ સૌપ્રથમ શેમાં થયો હતો? તો એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, દર વખતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાતો જ હોય છે. તો એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા એક પુસ્તક છે, ગ્રંથ છે, એમાં સૌપ્રથમ આંકડાશાસ્ત્રનો સૌપ્રથમ ઉલ્લેખ થયો હતો. કઈ સાલમાં? તો ઈસવીસન 1797 માં. ખાસ ધ્યાન રાખજો, મોસ્ટ આઈએમપી છે. જે પણ પ્રશ્નો હું બોલું છું એ ઈઝીલી સમજી શકો એવા છે. હવે આપણે આગળ જઈએ. તો મિત્રો તો હવે સંભાવના શાસ્ત્ર મેં તમને આપ્યું છે, આગળ જઈએ કે સંભાવના શાસ્ત્રના સંશોધકો. હવે મિત્રો સંભાવના શાસ્ત્રના સંશોધકો એ પહેલા આપણે સમજવું પડે કે સંભાવના એટલે શું. તો આ પહેલા હું તમને કહી દઉં કે આ સંભાવના શાસ્ત્રના સંશોધકો એના વ્યક્તિનું નામ શું છે. તો મિત્રો 17મી અને 18મી સદીમાં અનુક્રમે જેને આ વ્યક્તિનું કોણ હતા? એ મહારથીઓ લાપ્લાસ અને ગોસ હતા. મિત્રો ધ્યાન રાખજો, સંભાવના શાસ્ત્રના સંશોધકો કોણ હતા? તો લાપ્લાસ અને ગોસ. કઈ સદીમાં? તો 17મી અને 18મી સદીમાં. એક માર્ક્સનો વિકલ્પ પૂછાવાની સંભાવના છે કે 17મી સદીમાં સંભાવના શાસ્ત્રના કયા સંશોધકે આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ કરેલો હતો? તો મિત્રોનો જવાબ શું આવશે? લાપ્લાસ. ગમે તે સદીનો પ્રશ્ન પૂછાઈ શકે છે. તો મિત્રો 17મી અને 18મી સદી, લાપ્લાસ અને ગોસ, આ બંને તમે યાદ રાખી શકો છો. હવે આગળ જઈએ આપણે. હવે જે આંકડાશાસ્ત્રીય સંગઠન, હવે મિત્રો તમે જુઓ, મેં તમને શીખવ્યું એ પ્રમાણે સંભાવના એટલે શું? તમારા મનમાં પ્રશ્ન થશે. આ સંભાવના શાસ્ત્રના સંશોધકો તમે ખબર પડી, પરંતુ સંભાવના એટલે શું? તો મિત્રો સંભાવના એટલે શું? એટલે મિત્રો તમે જો આ કરો તો આ થાય. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે લેવું હોય તો વરસાદ વધુ પડે તો મિત્રો વધારે ઉત્પાદન થાય. આ દેશી ભાષામાં તમે સંભાવના વિશે સમજી શકો છો. જો વધારે વરસાદ પડે તો ઉત્પાદન કેવું થાય? વધારે થાય. અને ઓછો વરસાદ પડે તો ઉત્પાદન કેવું થાય? ઓછું ઉત્પાદન. બીજી રીતે સમજવું હોય તો મિત્રો દાખલા તરીકે કોઈ એક સિક્કો તમે ઉછાળો છો. સંભાવનાની દ્રષ્ટિએ આપણે આ ચેપ્ટર ધોરણ 12 માં શીખવાના છીએ, પણ સંભાવનાનો થોડી બેઝિક માહિતી તમને આપી દઉં. તો મિત્રો સંભાવના એટલે શું? ઉદાહરણ તરીકે જોવા જઈએ તો સિક્કો તમે ઉછાળો છો તો સિક્કાની બે છાપ હોય છે. સિક્કાની બે છાપ હોય છે, એક બાજુ કાંટો અને બીજી બાજુ છાપ, મતલબ હેડ અને ટેલ. આ બે બાજુનું નામ છે. હવે તમે સિક્કો ઉછાળો છો તો મિત્રો એ શું આવશે? એની સંભાવના શું હશે? તો મિત્રો એની સંભાવના ગમે તે બેમાંથી એક હોઈ શકે. તો એ હેડ પણ હોઈ શકે છે અને ટેલ પણ હોઈ શકે છે, કાંટો પણ હોઈ શકે છે અને છાપ પણ હોઈ શકે છે. તો આ એની સંભાવના છે. તમે એક સિક્કો ઉછાળો છો તો ગમે તે સંભાવના હોઈ શકે. હવે આગળ જઈએ તો મિત્રો આગળ શું કહે છે? હવે આના માટે એક સમિતિની જરૂરિયાત પડી. આના માટે એક સમિતિની જરૂરિયાત પડી. તો મિત્રો એક સમિતિ રચવામાં આવી હતી. તો આંકડાશાસ્ત્રની સમિતિ ક્યારે રચવામાં આવી? તો ઈસવીસન 1834 માં લંડનમાં આ સમિતિની રચના કરવામાં આવી હતી, જેનું નામ શું છે? રોયલ આંકડાશાસ્ત્રીય સંગઠન. તો મિત્રો આ આંકડાશાસ્ત્રની એક સમિતિ છે જે ઈસવીસન 1834 માં લંડનમાં સ્થાપના કરવામાં આવી હતી, જેનું નામ છે રોયલ આંકડાશાસ્ત્રીય સંગઠન. આગળ જઈએ તો મિત્રો આગળ શું કહે છે? તો ધ્યાન રાખજો કે આધુનિક આંકડાશાસ્ત્રનો ઉપયોગ, તમે પ્રાચીન આંકડાશાસ્ત્ર જોયું હશે, તો મિત્રો જે આધુનિક આંકડાશાસ્ત્રનો ઉપયોગ વિજ્ઞાન, ઉદ્યોગ અને રાજકારણમાં કોણે કર્યો હતો? આવો પ્રશ્ન થાય તો મિત્રો એ વ્યક્તિ કોણ છે? તો મિત્રો ગેલ્ટન અને કાર્લ ગાણિતીય આંકડાશાસ્ત્રનો ઉપયોગ વિજ્ઞાન, ઉદ્યોગ અને રાજકારણમાં કર્યો હતો. આ બંને વ્યક્તિ હતા જેને વિજ્ઞાનમાં પણ ઉપયોગ કર્યો હતો, રાજકારણમાં અને ઉદ્યોગમાં પણ આ ગાણિતીય આંકડાશાસ્ત્રનો ઉપયોગ કર્યો હતો, જેનું નામ છે ગેલ્ટન અને કાર્લ પિયર્સન. ધ્યાન રાખજો ખાસ. હવે મિત્રો જે દાખલા તરીકે જઈએ તો ઇંગ્લેન્ડમાં ઉચ્ચ કક્ષાની આંકડાકીય પ્રયોગશાળાની તથા ઈસવીસન 1911 માં
લંડન ખાતે યુનિવર્સિટી કોલેજમાં સૌપ્રથમ યુનિવર્સિટીના આંકડાશાસ્ત્ર વિષયના વિભાગની સ્થાપના કરી હતી. તો મિત્રો લંડન ખાતે ઇંગ્લેન્ડમાં ઉચ્ચ અભ્યાસ માટે સૌપ્રથમ યુનિવર્સિટી કોલેજમાં ક્યારે તો 1911 માં ક્યાં તો લંડનમાં શેની તો યુનિવર્સિટી કોલેજમાં સૌપ્રથમ એની સ્થાપના થઈ હતી. ધ્યાન રાખજો ખાસ આંકડાશાસ્ત્ર વિષયના વિભાગની સ્થાપના થઈ હતી. હવે આપણે આગળ જઈએ તો મિત્રો ધ્યાન રાખજો ખાસ. હવે જો ગાણિતીય આંકડાશાસ્ત્રના રચયિતાઓ પ્રશ્ન પૂછાય છે કે ગાણિતીય આંકડાશાસ્ત્રના રચયિતા કોણ છે? તો મિત્રો ગાણિતીય આંકડાશાસ્ત્રના રચયિતા કાર્લ પીરિયસન છે. ધ્યાન રાખજો કાર્લ પીરિયસન. સારી રીતે સમજો. આ એક પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે જે આંકડાશાસ્ત્રના જો એનું વિશે સમજીએ. હવે કાર્લ પીરિયસન પછી આપણે આગળ જઈએ તો મિત્રો આગળ જોઈએ કે આંકડાશાસ્ત્રની એક વિષય તરીકે શરૂઆત મેં તમને શીખવ્યું એ પ્રમાણે આંકડાશાસ્ત્રની એક વિષય તરીકે શરૂઆત ક્યાં થઈ હતી તો ઇંગ્લેન્ડમાં લંડન યુનિવર્સિટીમાં ઈસવીસન 1911. તો મિત્રો ઈસવીસન 1911 માં ઇંગ્લેન્ડના લંડન યુનિવર્સિટીમાં આંકડાશાસ્ત્રની એક વિષય તરીકે શરૂઆત થઈ હતી. આગળ જઈએ તો હવે જુઓ આંકડાશાસ્ત્રના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો આંકડાશાસ્ત્રના પિતા તરીકે ફિશર જાણીતા છે. ધ્યાન રાખજો ખાસ. તો ફિશરે જેનેટિક્સ, બાયોમેટ્રી, મનોવિજ્ઞાન, શિક્ષણ, ખેતી જેવા જાતના ભિન્ન ક્ષેત્રોમાં આંકડાશાસ્ત્રનો ઉપયોગ કર્યો હતો. એટલા માટે તેઓ આંકડાશાસ્ત્રના પિતા તરીકે જાણીતા થયેલા છે. ધ્યાન રાખજો ખાસ. હવે બીજા આંકડાશાસ્ત્રનું એક મહત્વનું ઉદાહરણ એક વ્યક્તિ છે એનું નામ આપણે આપીએ તો ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કેવી રીતે થયો? ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો આંકડાશાસ્ત્રનો વિકાસ એક મહાન આંકડાશાસ્ત્રી થઈ ગયા છે. તો મિત્રો ભારતના જાણીતા છે અને પેલું કયું હતું વિશ્વના આંકડાશાસ્ત્રના પિતા તરીકે ઓળખ કોણે લીધી છે તો ફિશરે. અને ભારતના આંકડાશાસ્ત્રના પિતા તરીકે કીધું હોય તો મિત્રો ભારતના જાણીતા આંકડાશાસ્ત્રી પીસી મહાલનોબિસ દ્વારા ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના ઈસવીસન 1931 માં કોલકાતા ખાતે થયેલ. તો ધ્યાન રાખજો મિત્રો આ ભારતના આંકડાશાસ્ત્રીના પિતા છે. તો ભારતીય આંકડાશાસ્ત્રના પિતા કીધું હોય તો પીસી મહાલનોબિસ આવશે અને વિશ્વના આંકડાશાસ્ત્રના પિતા કીધું હશે તો ફિશર આવશે. આ ખાસ ધ્યાન રાખજો. હવે આગળ જોઈએ તો મિત્રો તેમણે એટલે કે પીસી મહાલનોબિસે ઈસવીસન 1941 માં કોલકાતા યુનિવર્સિટીમાં સૌપ્રથમ અનુસ્નાતક કક્ષાએ આંકડાશાસ્ત્ર વિષયની શરૂઆત કરી હતી. તો મિત્રો આ સમજવાની જરૂર નથી, તમે એને યાદ રાખી શકો છો. ઇઝીલી પ્રશ્ન પૂછાઈ શકે છે એટલે યાદ રાખવા માટે તમારે જરૂરી છે. તો ઈસવીસન 1950 માં મહાલનોબિસ દ્વારા પ્રસ્તુત કરાયેલ રાષ્ટ્રીય નિદર્શ તપાસ સરકાર દ્વારા માન્ય કરવામાં આવી. મતલબ નેશનલ સેમ્પલ સર્વે દ્વારા આ સરકાર દ્વારા માન્ય કરવામાં આવી. એમાં શું હતું તો માહિતી એકત્રીકરણનો પ્રથમ તબક્કો ઓક્ટોબર 1950 માં શરૂ થયો હતો. પ્રશ્ન પૂછાય કે માહિતી એકત્રીકરણનો પ્રથમ તબક્કો ક્યારે શરૂ થયો હતો? તો મિત્રો 1950 માં. હવે જુઓ ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો સૌપ્રથમ હવે તમને યાદ રાખજો. હવે મિત્રો આંકડાશાસ્ત્રની વ્યાખ્યા ઉપર જઈએ તો મિત્રો આંકડાશાસ્ત્ર એટલે શું? તો આંકડાશાસ્ત્રની વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો ધ્યાન રાખજો કોક્સ્ટન અને કાઉડનના મતે આંકડાશાસ્ત્રની વ્યાખ્યા નીચે મુજબ છે. વ્યાખ્યા બોલું છું, ધ્યાન રાખજો. તો મિત્રો આ વ્યાખ્યા કોણે આપી છે? કોક્સ્ટન અને કાઉડન નામના આંકડાશાસ્ત્રીએ. તો મિત્રો આંકડાશાસ્ત્ર એ એવું વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ, પૃથ્થકરણ અને અર્થઘટન કરે છે. તો મિત્રો પહેલા શું એને કયા વિષય તરીકે જણાવ્યો છે? તો મિત્રો આંકડાશાસ્ત્ર એ માહિતીનું વિજ્ઞાન છે. એ આંકડાકીય માહિતીનું વિજ્ઞાન છે જે માહિતીનું શું કરે છે? એકત્રીકરણ છે. તો મિત્રો ઘણા બધા આંકડાઓ તમે જોયા હશો. એ માહિતીને એકત્રીકરણ કરશે. આપણે આગળ જોવાનું છે કઈ રીતે માહિતીનું એકત્રીકરણ થાય, એના શું ફાયદા છે, એના શું મર્યાદાઓ છે, પ્રાથમિક માહિતી એટલે શું, ગૌણ માહિતી શું, જે આપણે આગળ શીખવાના છે. તો મિત્રો આવી રીતે માહિતીનું એકત્રીકરણ કરશે અને પછી એના ઉપરથી પૃથ્થકરણ કરશે. આગળ આપણે ભણવાના છે મધ્યવર્તી સ્થિતિના માપ હોય, સુરેખ સહસંબંધ હોય, નિયત સંબંધ હોય, આના દ્વારા એ શું કરશે? એ માહિતીની પૃથ્થકરણ કરશે અને એનું અર્થઘટન કરે છે. અર્થઘટન એટલે એ પરિણામ સુધી પહોંચાડી દે છે, એટલે એને અર્થઘટન કહેવાય છે. તો આંકડાશાસ્ત્રની વ્યાખ્યા સિમ્પલ છે, એક જ લાઈનમાં. તો ધ્યાન રાખજો. તો આંકડાશાસ્ત્ર એ એવું વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ, પૃથ્થકરણ અને અર્થઘટન કરે છે. સિમ્પલ છે મિત્રો, ફરીવાર રિપીટ કરું છું. આંકડાશાસ્ત્ર એ એવું વિજ્ઞાન છે જે માહિતીનું એકત્રીકરણ, પૃથ્થકરણ અને
અર્થઘટન કરે છે. તો મિત્રો આ છે આંકડાશાસ્ત્રની વ્યાખ્યા. હવે આપણે આગળ જોવાનું છે કે આંકડાશાસ્ત્ર એ વૈજ્ઞાનિક પદ્ધતિના એક સ્વતંત્ર ભાગ તરીકે ગણવામાં આવે છે અને વૈજ્ઞાનિક પદ્ધતિ છે એના એક ભાગ તરીકે આંકડાશાસ્ત્રને ગણવામાં આવે છે. તો મિત્રો ધ્યાન રાખજો, આંકડાશાસ્ત્રનું એક થોડુંક મહત્વ છે. એનું મહત્વ શું છે એ આપણે સમજી લઈએ. તો આંકડાશાસ્ત્રનું મહત્વ 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછાવાની સંભાવના છે. એમ પૂછાય કે આંકડાશાસ્ત્રનું મહત્વ સમજાવો. તો સૌપ્રથમ ધ્યાન રાખજો કે ઔદ્યોગિક આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રની એક શાખા છે. એ શાખાનું નામ શું છે? કાર્યાત્મક સંશોધન. એને ઇંગ્લિશમાં કહેવું હોય તો ઓપરેશન રિસર્ચ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો કાર્યાત્મક સંશોધન છે એનો ઉપયોગ ક્યાં થયો હતો? તો મિત્રો ધ્યાન રાખજો, કાર્યાત્મક સંશોધનનો ઉપયોગ બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન મિલિટરી પ્રોજેક્ટમાં થયો હતો. ધ્યાન રાખજો, ઓપરેશન રિસર્ચનો ઉપયોગ બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન ક્યાં થયો હતો? મિલિટરી પ્રોજેક્ટમાં. તો મિત્રો આ જે આંકડાશાસ્ત્રની પદ્ધતિ છે એ કાર્યાત્મક સંશોધન, એનું મહત્વ શું છે તો આપણે સમજીએ કે કાર્યાત્મક સંશોધનની પદ્ધતિઓ સરકાર માટે ઓછામાં ઓછો સ્ત્રોતનો ઉપયોગ કરીને મહત્તમ માથાદીઠ આવક મેળવવા. તો મિત્રો ધ્યાન રાખજો કે આંકડાશાસ્ત્રની પદ્ધતિનો ઉપયોગ કરીને એ સરકાર શું કરશે? ઓછામાં ઓછો સ્ત્રોતનો ઉપયોગ કરીને એને શું મેળવવા માટે પ્રયત્ન કરશે? મહત્તમ માથાદીઠ આવક મેળવવા માટેનો પ્રયત્ન કરશે. બીજી બાજુ જોઈએ તો શું આપેલું છે કે ઉદ્યોગોમાં જુદા જુદા ઘટકો જેવા કે માણસો, યંત્રો વગેરેની ઇષ્ટતમ ફાળવણી નક્કી કરવા માટે. તો મિત્રો જે આપેલું છે કે ઉદ્યોગોમાં જુદા જુદા જે ઘટકો હોય છે, દાખલા તરીકે માણસો છે, યંત્રો છે, એનો મહત્તમ ઉપયોગ કેવી રીતે કરી શકો, મહત્તમ ઇષ્ટતમ ફાળવણી નક્કી કરવા માટે આ આંકડાશાસ્ત્ર ઉપયોગી છે. ત્રીજા નંબરનો પોઈન્ટ જોઈએ તો કે બજારમાં ભવિષ્યની માંગને પહોંચી વળવા માટે સંગ્રહનું કદ નક્કી કરવા માટે આંકડાશાસ્ત્ર ઉપયોગી છે. તો મિત્રો ધ્યાન રાખજો, આ 3 બેઝિક મહત્વ છે કે તમે શીખવું એ પ્રમાણે કે સૌપ્રથમ એનો ઉપયોગ ક્યાં થયો હતો તો મિલિટરી પ્રોજેક્ટમાં ઓપરેશન રિસર્ચનો ઉપયોગ. બીજા નંબરમાં જોઈએ કે સરકાર જે ઓછામાં ઓછા સ્ત્રોતનો ઉપયોગ કરીને એ શું કરી શકે છે? મહત્તમ માથાદીઠ આવક મેળવી શકે છે. બીજા નંબરનું છે જે મિત્રો ઉદ્યોગમાં જે વિવિધ ઘટકો આપેલા છે, માણસોનો ઉપયોગ કેવી રીતે બરાબર કરવો, યંત્રોનો ઉપયોગ કેવી રીતે બરાબર કરવો, એની ફાળવણી કેવી રીતે કરવી, એ તો એના માટે આંકડાશાસ્ત્ર જરૂરી છે. અને ત્રીજા નંબરનો પોઈન્ટ છે તો મિત્રો કે ભવિષ્યમાં જે માંગ છે, બજારની માંગને પહોંચી વળવા માટે સંગ્રહનું કદ નક્કી કરવા માટે, મતલબ તમે કેટલી વસ્તુ સંગ્રહ કરી શકો છો, ભવિષ્યમાં કેટલી માંગ હશે એ પ્રમાણે સંગ્રહનું કદ નક્કી કરવા માટે મિત્રો આંકડાશાસ્ત્ર ઉપયોગી છે. તો મિત્રો આપણે આજના લેક્ચરમાં આંકડાશાસ્ત્રનો પરિચય જોયો છે અને આંકડાશાસ્ત્રનું મહત્વ જોયું છે. તો મિત્રો જે બેઝિક માહિતી આપેલી છે એ ખાસ વાંચી લેજો, પરીક્ષામાં પૂછાવાની સંભાવના છે. આ જે માહિતી આપેલી છે એમાંથી 1 માર્ક્સનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. તો આજે આપણે લેક્ચરમાં બસ આટલું જ જોયું છે. તો ધ્યાન રાખજો આંકડાશાસ્ત્રનો ઉલ્લેખ અને એનું મહત્વ. હવે આપણે આગળ શું નેક્સ્ટ લેક્ચરમાં આપણે શું શીખવાના છીએ તો મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી મળીશું પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી સાથે. તો ધ્યાન રાખજો, અને પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી એની પહેલા આપણે શીખીશું સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી. આ 2 બાબતો આપણે જે નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું. તો મિત્રો ધન્યવાદ.